जय माताजी मित्रों, हूँ मनीषाबेन आपनु स्वागत करूँ छूं अमीधारा किचन में। तो आज आपणे बनावशुं फाफड़ा। फाफड़ा बनाववा बहुत सहेला छे अने घरमां बधाने भावे एवा बनीने तैयार थशे। आनी दरेक रीत मैं तमारी साथे शेर करी छे। जो तमे आ रीतना बनावशो तो बार फरसाण जेवा बनीने तैयार थशे। तो चालो आपणे बनाववानी शरूआत करी दईए। तो फाफड़ा बनाववा माटे आपणे काचरोट लेशुं, पहेला लोट बांधवा माटे, अने एनी अंदर आपणे छाणी लेशुं अने आपणे बे वाटका जेटलो चणानो लोट लेवानो छे। आपणे चणानो लोट ने पहेला चाळी लेशुं। तो लोट ने आपणे चाळी लीधो छे। आपणे लोट ने अत्यारे एक बाजू मूकी देशुं। तो आपणे लोट बांधवा माटे पाणी लीधुं छे। आपणे आ चमचीना मापथी लीधुं छे। आपणे 4 चमची जेटલું पाणी लीधुं छे। एनी अंदर आपणे थोड़ोक मसालो કરી લેશું। तो आपणे 5 चमची जेटલી હિંગ નાખશું અને 5 चमची જેટલા પાપડ ખારો નાખશું અને સ્વાદ અનુસાર મીઠું નાખી દેશું। આ બધું આપણે પાણીની અંદર આ રીતના ઓગાળી નાખશું। आ रीतना करवाथी आपणे ज्यारे फाफड़ा बनावीने त्यारे जे सोडा छे एक बाजू रही जाए आम तेम थाय एने करता आपणे आ रीतना कर नाखीए तो बधुं एक सरखुं अंदर भળી जाए। तो अत्यारे आपणे आ पाणीने साइड पर मूकी दईशुं अने जे आपणे चळेलो लोट छे एनी अंदर आपणे मोण नाखवानुं छे। एनाथी आपणा फाफड़ा छे एकदम खस्ता बनशे। तो आपणे 1.5 चमची जेटલું अंदर तेल नाखी दईशुं। हवे मोणने पहेला आपणे हाथथी आ रीतना बधुं मिक्स कर लेशुं। तो आपणे लोटनी अंदर सरस मोणने भेळवी दीधुं छे। तमे आ रीतना मुठ्ठी करीने जोवो अने आ रीतना थई छे एटले समजવાનું કે આપણું મોણ સરસ ભળાઈ ગયું છે। તો હવે આપણે આની અંદર અડધી ચમચી જેટલો અજમો નાખી દઈશું। અજમો આપણે હાથથી ચોળીને નાખવાના છે। હવે તમે આની અંદર મરી નાખવા હોય ને તો મરીને પણ ખાંડીને નાખી શકો છો, પણ આપણે અત્યારે નથી નાખતા એટલે આપણે અજમો છે અને બધું મિક્સ કરી લેશું। હવે આપણે એનો લોટ બાંધશું। તો જે આપણે બધો મસાલો ભેળેલું પાણી છે ને પાણી અત્યારે આપણે બધું નાખી દઈશું। આપણે અત્યારે આ પાણીથી તે લોટને બાંધી લઈશું। જરૂર પડશે તો બીજું પાણી નાખશું, નહીતર આપણે આમાં જ લોટ બાંધી દઈશું। तो तमे जोई शको छो आपणे लोट बंधाई गयो छे। आपणे आ रीतना एनो लोट बांधवानो छे, एकदम सखत कड़कय नहीं अने ढीलोय नहीं, ए रीतनो आपणे एनो लोट बांधीने तैयार करवानो छे। आनी अंदर मैं आपणे जे मसालावाळुं पाणी हतुं ए नाख्या पछी 5 चमची जेटલું पाणी नाख्युं એટલે टोटल आपणे 9 चमची पाणी अंदर नाख्युं छे। आपणे एक साथे पाणी नहीं नाखवानुं, चमचीना मापथी पाणी नाखवानुं એટલે आपणे लोट सरस बांधीने तैयार थशे। तो आपणो लोट बंधाई गयो छे। हवे आपणे आनी अंदर 1 चमची जेटલું तेल नाखी अने आने मसळी लेशुं। आपणे चणानो लोट चीकणो बહુ હોય છે એટલે તેલ નાખીને મસળશો ને તો તમને મસળતાય ફાવશે। એટલે તેલ પણ વધારે પડતું નહીં નાખવાનું, થોડુંક જ નાખવાનું। અત્યારે આપણો લોટ બંધાઈ ગયો છે। તમે હાથમાં લઈને આમ તોડશો ને તો તરત તૂટી જશે, એટલે આપણે આ રીતના તૂટે નહીં એ માટે આપણે એને મસળવાનો છે। હજી મસળાશે એટલે તમને હું બતાવીશ લોટને। तो आपणे लोटने 5 मिनिट माटे सरस मसळी लीधो छे। तमने हाथमां लई बतावुं, एक लूहो तोड़ी अने जो तमे आ रीतना खेंचवानो, आ रीतना खेंचो अने लांबो थाय એટલે समजવાનું કે આપણો લોટ સરસ મસળાઈ ગયો છે। એક જ સાથે ન તૂટવો જોઈએ, આ રીતના ખેંચાય તો આપણે ખેંચાય, જેટલો ખેંચાય એટલો આપણો લોટ સરસ બંધાઈને તૈયાર થયો છે। તો હવે આપણે આ લોટને બધો એક સરખો કરી લેશું અને આ લોટને આ રીતના બધો ભેગો કરી અને ભીના કપડામાં ઢાંકી અને 5 મિનિટ માટે આપણે એને મૂકી દઈશું અને આપણે તેલને પણ ગરમ થવા મૂકી દઈશું। તેલ પણ ગરમ થઈ જશે અને આપણો લોટ પણ થોડોક સેટ થઈ જશે। તો 5 મિનિટ જેવું થઈ ગયું છે ને આપણે લોટને ખોલીને જોઈ લઈશું। તો આપણો લોટ ઘણો સેટ થઈ ગયો છે। આપણે એને એકવાર મસળી લઈશું, કારણ કે આપણે ભીનો કટકો ઉપર ઉઠાડ્યો હતો ને એટલે આ રીતના આપણે મસળી લેવી। હવે આપણે એના લોવા પાડી લઈશું। આપણે પૂરી બનાવીને એની કરતાં થોડાક મોટા કરવાના છે। तो आपणे लोवा करीने आ रीतना लांबा लांबा पीस करी लेवाना छे।
આપણા 20 પણ થઈ ગયા છે ને આપણે જે તેલ ગરમ થવા મૂક્યું હતું તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે. આપણે પહેલા હાઈ ગરમ કરવાનું, પછી ગેસને એકદમ ધીમો કરી દેવાનો એટલે તેલ પણ ધીમું પડી જાય અને આપણા ફાફડા પણ સરસ તળીને તૈયાર થશે. તો હવે આપણે એના ફાફડા પાડી લઈશું. તો આપણે ફાફડા બનાવવા માટે એક પાટલી લેશું અને આ પાટલી નીચે આપણે એક કોટનનું કપડું મૂકી દઈશું, કારણ કે આપણે આ જ્યારે ફાફડા બનાવશું ને ત્યારે આપણે આમ ભીસ કરશું ને તો આપણી પાટલી આગળ ન સરી જાય, માટે આપણે નીચે કાપડ મૂકી દેવાનું. તો હવે આપણે એક આ લુવો લેશું અને લુવાને આપણે અહીંયા નીચે મૂકવાનો છે અને આને આપણે હાથથી આ રીતના ખેંચી અને ઉપર લઈ જવાનો છે. અને જે આપણે હથેળીનો ભાગ છે ને નીચેનો, એનાથી આપણે એને ઘસવાનો છે. તો આપણે હથેળીનો નીચેનો ભાગ છે ને પાછળ મૂકી દેવાનો અને એને ધીમે ધીમે આ રીતના ઉપર લઈ જવાનો ખેંચીને. બિલકુલ ઉતાવળ નહીં કરવાની, એક જ સરખા ભારે આપણે એને ઉપર લઈ જવાનું છે. તમે આ રીતના કરશો તો તમારો ફાફડો સરસ બનીને તૈયાર થશે અને જે વધારાનો લોટ હોય ને હાથમાં ચોંટી જશે, એટલે એને આપણે કાઢી લેશું પહેલા. અને આપણે પટ્ટી ચાકુ લેવાનું છે, જે અણીવાળું હોય ને ધારવાળું એને આગળ રાખવાનું છે. અને આ રીતના આપણે તમને ઉપરથી ફાવે તો ઉપરથી, નીચેથી ફાવે તો નીચેથી, જ્યાંથી ફાવે એનાથી આપણે કાઢી લેવાનું. તો આને એક જ સરખો આ રીતના ભાર દઈ અને કાઢી લેવાનું. આ રીતનો ફાફડો બનીને તૈયાર થશે. તમને બતાવી દો એક સરખો એકદમ પટલો બનીને તૈયાર થયો છે. તો હવે આપણે આને તળવા મૂકી દઈશું. તેલ તો આપણું ગરમ જ છે, તો આ રીતના મૂકી દઈશું. અને બીયા વગર તમે કરશો ને તમારા ફાફડા સરસ જ બનશે. તમે બીતા નહીં, તમને બીજું પણ બતાવી દો એ જ રીતના બનાવીને. બીજો પણ આ રીતના જ બનીને તૈયાર થશે. હવે જે આગળનો ફાફડો છે ને એને આપણે ફેરવી લઈશું. તમે જોઈ શકો છો કેટલો સરસ બનીને તૈયાર થયો છે. આપણે આ રીતના બધા ફાફડાને બનાવીને તૈયાર કરી લઈશું. અને આ રીતના કાઢીને આપણે આ રીતના હોય તમારે પાસે જાળી એમાં મૂકી દેવાનું, જે એક્સ્ટ્રા તેલ હશે ને બધું નીકળી જશે અને અસલ ફરસાણ જેવા બનીને તૈયાર થશે ફાફડા. ને બીજા ફાફડાને પણ કાઢી લેશું આપણે. હવે આ ફાફડાને આપણે થાળીમાં લઈ લઈશું.
છે, તમે જોઈ શકો કેટલા સરસ બનીને તૈયાર છે. તો આપણે એની ઉપર નાખવાનો મસાલો તૈયાર કરી લઈએ. તો મસાલો તૈયાર કરવા માટે એક વાટકી લીધી છે, તેની અંદર આપણે સંચળ પાવડર નાખશું. તો આપણે 1 ચમચી જેટલો સંચળ પાવડર નાખશું. 1 ચમચી આપણે કાળા મરીને મિક્સરમાં વાટી લીધા છે એ નાખશું આપણે. અને અડધી ચમચી હિંગ નાખશું. આ બધો મસાલો આપણે મિક્સ કરી લઈશું. આપણો બધો મસાલો મિક્સ થઈ ગયો છે. તો આપણે આ ગરમા ગરમ ફાફડા ઉપર એને ભભરાવી દેશું. આ મસાલો ભભરાવીને તમે ફાફડા ખાશો ને એટલે તમારું મોઢું નહીં બળે, એટલા સરસ લાગશે. તો તૈયાર છે આપણા મસાલાવાળા ફાફડા અને સાથે તળેલા મરચા. આ રીતના જો તમે ફાફડા બનાવશો ને તો તમારે પહેલી વાર બનાવતા હશો ને તો પણ ફાફડા સરસ બનીને તૈયાર થશે. તમને બતાવી દો કેટલા સરસ બન્યા છે, એકદમ ખસ્તા બનીને તૈયાર થયા છે. તો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને ફરી મળશે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી.